સોના ચાંદી છે આ સોના ચાંદી એટલે કે ગોલ્ડન ને સિલ્વર કલર છે પીવીસી પાઇપમાં ચાલુ આઈટમ નહીં નો હાલે તો પૈસા પાછા આ 500 નંગ ફુગાની ઠેલી આવશે 150 રૂપિયા ખાલી અને પછી આ મેજિક ફુગા છે મેજિક ફુગા ડાયરેક્ટ નળમાં ચડાવો એટલે ઓટોમેટિક પાણી ભરાય ને ગાંઠ લાગી જાય હેલો જય માતાજી મિત્રો ખુશાલી સુપરલોક્સમાં તમારું હાર્દિક સ્વાગત છે તો સૌપ્રથમ તો તમને કહેવાનું કે હેપી હોલી 2023 ટૂંક જ સમયમાં જે હોળી અને આપણે કહેવામાં આવે છે ગુજરાતીમાં કે ધૂળેટી આવી રહી છે તો આજે હું તમને મહુવાની જે ધૂળેટીની જે અલગ અલગ વેરાયટી અલગ અલગ જે પિચકારીઓ ને એવા રંગો મળી રહ્યા છે તો હું તમને બતાવવાનો છું આ સ્થળ છે મહુવા ગાંધીબાગ રોડ કૃષ્ણ કમ્યુનિટી હોલની સામે એક્ઝેક્ટ અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો સોલંકી સીઝન નેબલ સ્ટોર તે આપણે જોવાના છે અને અલગ અલગ વેરાયટી ને અલગ અલગ પિચકારીઓ છે તમે જે જોઈ રહ્યા છો બાળકો માટે ખૂબ જ સુંદર મજાની નાની નાની વેરાયટી અને નાના નાના અલગ અલગ સાઈઝના છે પિચકારીઓ ને એવું બધું તો તમે નિહાળવાના છે અને તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો જેથી કરી અમે તમારી સમક્ષ આવા જ વિડીયો લાવતા રહીએ તો ચાલો આપણે નિહાળીએ તો તમે જે નિહાળી રહ્યા છો ગાંધીબાગ રોડ જાય છે અને અહીંથી જાય છે જે વાસી તળાવ એક્ઝેક્ટ એની સામે જ જે સોલંકી સીઝન સ્ટોલ સિઝનેબલ સ્ટોર દરેક સીઝન આઈટમો મળશે અહીંયા તમે આવશો તો ને આ ભાઈ છે કેતનભાઈ તેને આ સ્ટોલ છે અને આપણે અહીંયા નિહાળી રહ્યા છો અલગ અલગ વેરાયટી અને બાળકો માટે ખૂબ જ સુંદર મજાની અલગ અલગ આઈટમોની પિચકારીઓ મળી રહી છે તો આપણે તેનો શું ભાવ છે તે આપણે તે ભાઈ પાસેથી જાણશું ને અત્યારે તમે નિહાળી રહ્યા છો બંદૂકની પિચકારી છે હાદી પિચકારીઓ છે ફુગા અને અહીંયા કલર પણ છે અને તેને ગુલાર પણ કહેવામાં આવે છે ગોલ્ડન બ્રાન્ડ 100%. અહીંયા તમે જે નિહાળી રહ્યા છો પાકા કલર કહેવામાં આવે છે સ્પ્રે ને એવું બધું તો આપણે તે ભાઈ પાસેથી જાણશું શું કિંમત છે આપણે નિહાળી રહ્યા છો તેની સ્ટોલ ખૂબ જ મોટી છે એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા તમે જે જોઈ રહ્યા છો મોરારી હનુમાન કલર પિચકારીઓ તે પણ આપણે નિહાળીએ તમે જે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની અલગ અલગ આઈટમોથી તે ભરપૂર છે ને નવી જ વેરાયટી સાથે આવી ગયો છે હેપી હોલી 2023 તમે જોઈ રહ્યા છો ગણપત દાદાની પણ અહીંયા પિચકારીઓ છે મિત્રો આપણી સાથે છે કેતનભાઈ તો તેના સ્ટોલ વિશે થોડીક માહિતી આપશે મારું નામ છે કેતનભાઈ અને આપણું સોલંકી સિઝનેબલ સ્ટોર છે દરેક સિઝનનો આપણે ધંધો કરીએ છીએ દરેક સિઝનનો એટલે તમામ આવી ગઈ ને આપણું એડ્રેસ છે ગાર્ડન રોડ જૈન કચોરીની સામે એટલે કે કૃષ્ણા કોમેડી હોલની સામે બરોબર જે સોલંકી સિઝનેબલ સ્ટોર છે તો આપણે એ થોડા કલર અને અલગ અલગ જે સ્પ્રે છે તેની પાસેથી તો એ આપણને થોડીક માહિતી આપશે તેનો શું ભાવ છે એ પણ આપણે જાણશું અને લીલો કલર છે 100 ગ્રામ આવશે તેનો રંગ કહેવામાં આવે છે રંગ આવે છે લીલો 50 રૂપિયા અને એમાં ગુલાબી પણ આવે છે પણ પેકેટ અંદર છે બરોબર ત્યારે આ બોક્સ એના જ છે આ સ્પ્રે છે 50 રૂપિયા અહીંથી નાનો આવે એના 30 રૂપિયા છે કલર જ આવે ને કલર આવે એમાં ગુલાબી છે આમાં લીલો છે ને આમાં નોખા નોખા કલર આવે છે કીણા વાળો કલર સ્પ્રે પછી આ બધી ડબ્બી નાની મોટી છે બધી 20 વાળી 10 વાળી અને બધાનો પણ અલગ અલગ ભાવ હોય છે બધાનો ભાવ પણ અલગ અલગ છે પછી આ સોના ચાંદી છે આ સોના ચાંદી એટલે કે ગોલ્ડન ને સિલ્વર કલર છે એની પ્રાઇસ પણ તમે બતાવી એની પ્રાઇસ છે માત્ર 20 રૂપિયા ને અમારા સબસ્ક્રાઇબર આવે તો તમે એને 10% નું ડિસ્કાઉન્ટ 10% ડિસ્કાઉન્ટ પર તમને મળશે તો ચાલો આપણે હવે જે પિચકારીની અલગ અલગ આઈટમો છે તે આપણે જાણશું હવે આ પિચકારી છે નાની પીવીસી પાઇપની છે આમાં 100 રૂપિયાથી ચાલુ થાય તો 180 સુધીની આપણી પાસે છે પીવીસી પાઇપમાં ચાલુ આઈટમ નહીં નો હાલે તો પૈસા પાછા એની ગેરંટી આપણી પછી એમાં સાદી આવશે 150 રૂપિયા પ્રાઇસ છે એનાથી મોટી પણ છે એર પંપ વાળી આ એર પંપ વાળી છે એનાથી મોટી છે એમાં 250 થી 300 સુધીની છે રેન્જમાં નાની છે 60 વાળી છે 50 વાળી છે 30 વાળી છે બધી છે આપણી પાસે અલગ અલગ આ 30 વાળી છે આ 20 વાળી છે 130 રૂપિયા એર પંપ વાળી
પછી એમાં નાની આવડી છે નાના પંપમાં, બરોબર, કે 20 રૂપિયાથી ચાલુ થાય, 20 રૂપિયાથી ચાલુ થયા, 20, 30, 80, 50, 60, 50, 50, 50. બધી અલગ અલગ જાતની અલગ અલગ વેરાયટી છે. જેમ મોટી વધતી જાય ભાવ વધતા જાય. પછી જેવી ટેન્કમાં જાવ તો ટેન્કનો એ રીતેનો ભાવ છે 320 રૂપિયા, 450, આના 450 છે. પછી આ છે 420 વાળી છે, આ 420 વાળી, આ 200 રૂપિયા, 200, આ 200 રૂપિયા, આ 220. બધી વેરાયટી છે આપણી પાસે એમ. તો તમને ફુગા બતાવી દઉં. 5 રૂપિયાથી ચાલુ થાય આપણી પાસે, 200 રૂપિયા સુધી છે. બતાવી દઉં તમને પેકેટ. આ 5 રૂપિયા. નાના ફુગા આવશે, મોટા ફુગા આવશે, બરોબર. આ 10 વાળા ફુગા છે અને 20 વાળા છે. આ 500 નંગ ફુગાની ઠેલી આવશે, 150 રૂપિયા, ખાલી 150 રૂપિયા. અને પછી આ મેજિક ફુગા છે, મેજિક ફુગા ડાયરેક્ટ નળમાં ચડાવો એટલે ઓટોમેટિક પાણી ભરાય ને ગાંઠ લાગી જાય. 150 રૂપિયા પ્રાઇસ છે એની. અને એનાથી એક સિંગલ પીસમાં આવે 60 રૂપિયા ખાલી. આ 150 માં 3 પીસ આવે. આ 150 માં 3 પીસ આવે. આ સિંગલમાં 60 રૂપિયા. અને તમારી પાસે આ કલર પણ છે. આ કલરનો 1000% કલર આવશે, પાકો કલર આવશે. 10 રૂપિયા માત્ર કિંમત છે આની. અને અલગ અલગ જે આ એ પાઉચ છે બનાવેલા, બધા ગુલાલના 10-10 વાળા પેકેટ બનાવેલા છે. તો મિત્રો આપણી સાથે છે મોરારી હનુમાન પિચકારી સ્ટોલ એવા હરેશભાઈ રાઠોડ ભાઈ. આપણે જે અલગ અલગ પિચકારીઓ જેની પાસે છે વેરાયટીઝ, તો એની પાસેથી ભાવ જાણશું અને અલગ અલગ પિચકારી વિશે માહિતી આપશે. બતાવો આની શું ભાવ છે આ પિચકારી? સાહેબ અમારે 500 રૂપિયામાં વેચી છીએ, રીઝનેબલ ભાવમાં. અને ગ્રાહક પણ આવશે તો અમે રીઝનેબલ ભાવમાં વેચી છીએ. અને કેવી પિચકારી કહેવામાં આવે છે? આને ફેન્સી પિચકારી કહેવામાં આવે છે. ફેન્સી પિચકારી. હા મિત્રો આને ફેન્સી નવી નવી વેરાયટી બધી આવી છે, અલગ અલગ બધી અલગ અલગ આવી છે. તમે જે નિહાળી રહ્યા છો અલગ અલગ ભાવ છે અને અલગ અલગ આઈટમો છે. તમે જે જોઈ રહ્યા માછલી છે, સ્પાઈડરમેન છે, પોકમેન છે, અલગ અલગ સ્ટાઈલમાં અલગ અલગ ભાવ એક ભાવ બધા અલગ અલગ છે બધા. આનો શું ભાવ? આનો છે 600 રૂપિયા ભાવ છે, પણ અમે ગ્રાહકને ડિસ્કાઉન્ટ પણ આપીએ છીએ એમાં. આના સાહેબ ભાવ છે, આના 400 રૂપિયા ભાવ છે. એમ બધા અલગ અલગ ભાવ છે. આના પણ 400 રૂપિયા ભાવ છે, આના 600 રૂપિયા ભાવ છે. અને ગ્રાહકને અમે ડિસ્કાઉન્ટ સાથે આપીએ છીએ. બધા અલગ અલગ ભાવ છે. કેવી પિચકારી કહેવામાં આવે? આને બધી ફેન્સી પિચકારી કહેવામાં આવે. બધી અલગ અલગ વેરાયટીઓ છે. અને આ ભાવ જે લખેલો છે એમાં પણ ડિસ્કાઉન્ટ આપીએ છીએ. 500 રૂપિયા ભાવ છે, પણ અમે 450 માં ગ્રાહકને આપીએ છીએ. નાની પિચકારી જે છે ને એ 250 રૂપિયાની છે. આ કાચબા વાળી પિચકારી છે, આ ગિટાર વાળી છે. એમ બધી અલગ અલગ છે વેરાયટી. આ એપલ ટાઈપ છે, એપલ ટાઈપ છે, એનો પણ 250 રૂપિયા ભાવ છે. એને પણ ડિસ્કાઉન્ટ કરીને આપીએ છીએ. અલગ અલગ બધી વેરાયટી છે. ત્યારબાદ અહીંયા તમારી પાસે જે ઓલી સૌથી પહેલા મોટી પિચકારી છે તેનું શું અને શું કહેવામાં આવે છે? એને દબાંગ પિચકારી કહેવામાં આવે છે. દબાંગ? હા. એનો શું ભાવ છે? એનો 1000 રૂપિયા ભાવ છે, પણ ડિસ્કાઉન્ટ કરીને અમે ગ્રાહકને આપીએ છીએ. ધાર્મિક. તો મિત્રો આપણે જે કેતનભાઈ ના સ્ટોલ ની મુલાકાત લીધી, ખૂબ ખૂબ આનંદ થયો. થેન્ક યુ કેતનભાઈ. અને તમે પણ આ સ્ટોલે આવો ને તેમાં અલગ અલગ પિચકારી અને અલગ અલગ કલર નો પણ વળી લ્યો. અને ટૂંકમાં બીજાને નુકસાન ન થાય તે રીતના ખાસ ધ્યાન રાખવું. અને અમુક જ સમયમાં જે કમળાઈમાંનો ડુંગર છે તેના પણ હું વ્લોગ બનાવવાનો છું, તે નિહાળવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.